એક મુક્તકથી શરૂઆત કરીએ. હતું જે એ ગયું ફેરફાર કરવામાં. હતું જે એ ગયું ફેરફાર કરવામાં. દીવો બુઝાઈ ગયો અંધકાર કરવામાં. હતું જે એ ગયું ફેરફાર કરવામાં. દીવો બુઝાઈ ગયો અંધકાર કરવામાં. હવે જગાડન સૂતો છું હું હકીકતમાં. હવે જગાડન સૂતો છું હું હકીકતમાં. જરાક વાર કરી તે સવાર કરવામાં. હતું જે એ ગયું ફેરફાર કરવામાં. દીવો બુઝાઈ ગયો અંધકાર કરવામાં. હવે જગાડન સૂતો છું હું હકીકતમાં. જરાક વાર કરી તે સવાર કરવામાં. એક ગઝલ. આમ લાગે ન આગ આમ લાગે ન આગ અંદરથી. કોઈ તો છે સજાગ અંદરથી. આમ લાગે ન આગ અંદરથી. કોઈ તો છે સજાગ અંદરથી. હાથ લાગે છતાં ન પકડાતા. હાથ લાગે છતાં ન પકડાતા. છે અરીસામાં દાગ હાથ લાગે છતાં ન પકડાતા. છે અરીસામાં દાગ અંદરથી. બહારથી એકદમ સલામત છું. બહારથી એકદમ સલામત છું. માત્ર છે નાસભાગ અંદરથી. બહારથી એકદમ સલામત છું. માત્ર છે નાસભાગ અંદરથી. ને દ્રશ્ય સઘળા થઈ ગયા છે સ્થિર. દ્રશ્ય સઘળા થઈ ગયા છે સ્થિર. આજ મોકો છે જાગ અંદરથી. દ્રશ્ય સઘળા થઈ ગયા છે સ્થિર. આજ મોકો છે જાગ અંદરથી. ને તાપ સંતાપ તપ સુધી પહોંચે. તાપ સંતાપ તપ સુધી પહોંચે. તો જ પ્રગટે વિરાગ અંદરથી. આમ લાગે ન આગ અંદરથી. કોઈ તો છે સજાગ અંદરથી. અંધારથી ડર્યા વગર દીવો કરી જુઓ. અંધારથી ડર્યા વગર દીવો કરી જુઓ. અજવાસ આવશે નજર દીવો કરી જુઓ. અંધારથી ડર્યા વગર દીવો કરી જુઓ. અજવાસ આવશે નજર દીવો કરી જુઓ. ને અંદર સુધી ઉજાસનો અનુભવ થઈ જશે. અંદર સુધી ઉજાસનો અનુભવ થઈ જશે. સગપણ વગર કબર ઉપર દીવો કરી જુઓ. વાહ વાહ વાહ. અંદર સુધી ઉજાસનો અનુભવ થઈ જશે. સગપણ વગર કબર ઉપર દીવો કરી જુઓ. ને ઊંચી ઇમારતોમાં છે દિવાલ મીણની. ઊંચી ઇમારતોમાં છે દિવાલ મીણની. કોને જઈ કહું નગર દીવો કરી જુઓ. ને મનમાં ન મેલ હોય તો પડશે નહીં ફરક. મનમાં ન મેલ હોય તો પડશે નહીં ફરક. કપડાં ભલે લગર વગર દીવો કરી જુઓ. કે મનમાં ન મેલ હોય તો પડશે નહીં ફરક. કપડાં ભલે લગર વગર દીવો કરી જુઓ. ને મારી જ જેમ જર્જરિત છે બાર શાખ પણ. મારી જ જેમ જર્જરિત છે બાર શાખ પણ. રોકાઈ જાઓ આજ ઘર દીવો કરી જુઓ. કે મારી જ જેમ જર્જરિત છે બાર શાખ પણ. રોકાઈ જાઓ આજ ઘર દીવો કરી જુઓ. અંધારથી ડર્યા વગર દીવો કરી જુઓ. અજવાસ આવશે નજર દીવો કરી જુઓ. ગઝલમાં સાઈ ગઝલમાં પ્રિયા સમેટાઈ. ગઝલમાં સાઈ ગઝલમાં પ્રિયા સમેટાઈ.
ગઝલમાં કોઈ દિવસ હોય ના હરીફાઈ. बहुत अच्छे, वाह. ગઝલમાં સાઈ, ગઝલમાં પ્રિયા સમેટાઈ. ગઝલમાં કોઈ દિવસ હોય ના હરીફાઈ. ને ફરીથી એ જ મજા બાળપણની લાવું કેમ? ફરીથી એ જ મજા બાળપણની લાવું કેમ? જરાક ક્યાંક નમું ત્યાં નડે છે મોટાઈ. ફરીથી એ જ મજા, बहुत अच्छे. ફરીથી એ જ મજા બાળપણની લાવું કેમ? જરાક ક્યાંક ફરીથી એ જ મજા બાળપણની લાવું કેમ? જરાક ક્યાંક નમું ત્યાં નડે છે મોટાઈ. ને રહી ગયો છું હું પાછળ સદા એ કારણથી. રહી ગયો છું હું પાછળ સદા એ કારણથી. કરી શક્યું ન હૃદય કોઈની અદેખાઈ. ને મર્યા પછી રહી આંખ સાવ ખુલ્લી એમ. મર્યા પછી રહી આંખ સાવ ખુલ્લી એમ. તને ધરાઈને જોવી હતી ન જોવાઈ. કે મર્યા પછી રહી આંખ સાવ ખુલ્લી એમ. મર્યા પછી રહી આંખ સાવ ખુલ્લી એમ. તને ધરાઈને જોવી હતી ન જોવાઈ. ને મને ન યાદ અપાવો હવે વતનની પણ. મને ન યાદ અપાવો હવે વતનની પણ. હવે ત્યાં બાપ નથી, માં નથી, નથી ભાઈ. મને ન યાદ અપાવો હવે વતનની પણ. હવે ત્યાં બાપ નથી, માં નથી, નથી ભાઈ. ગઝલમાં સાઈ, ગઝલમાં પ્રિયા સમેટાઈ. ગઝલમાં કોઈ દિવસ હોય ના હરીફાઈ. ક્યાં છે હોશો હવાસ મારામાં? ક્યાં છે હોશો હવાસ મારામાં? હું જ કરતો વિનાશ મારામાં. ક્યાં છે હોશો હવાસ મારામાં? હું જ કરતો વિનાશ મારામાં. ને સાવ ખંડેર સમ બધું લાગ્યું. સાવ ખંડેર સમ બધું લાગ્યું. મેં કરી જ્યાં તપાસ મારા. बहुत अच्छे. સાવ ખંડેર સમ બધું લાગ્યું. મેં કરી જ્યાં તપાસ મારામાં. આ અરીસોઈ રોજ પૂછે છે. આ અરીસોઈ રોજ પૂછે છે કોણ બેઠો ઉદાસ મારામાં. वाह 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 अशोक, बहुत अच्छे. આ અરીસોઈ રોજ પૂછે છે કોણ બેઠું ઉદાસ મારામાં. ને કેમ દફનાવવી વિચારું છું. કેમ દફનાવવી વિચારું છું. હોય મારી જ લાશ મારામાં. बहुत अच्छे. કેમ દફનાવવી વિચારું છું. હોય મારી જ લાશ મારામાં. ને કોઈ બેદિલ મને બતાવે ના. કોઈ બેદિલ મને બતાવે ના. શું થયું છે ખલાસ મારામાં. કોઈ બેદિલ મને બતાવે ના. શું થયું છે ખલાસ મારામાં. ક્યાં છે હોશો હવાસ મારામાં. હું જ કરતો વિનાશ મારામાં. बहुत अच्छे. જંખ્યા કરત ના હું કદી આ બંધ દ્વારને. જંખ્યા કરત ના હું કદી આ બંધ દ્વારને. ભૂલી શકાતો હોત જો તારા નકારને. ને મારા હૃદયનું દર્દ પણ માને છે મારી વાત. મારા હૃદયનું દર્દ પણ માને છે મારી વાત. ઈચ્છા મુજબ રોકી શકું અશ્રુ કતારને. ને તારાથી અળગો થઈ ગયો એ વાત છે અલગ. તારાથી અળગો થઈ ગયો એ વાત છે અલગ. અળગો કર્યો છે ક્યાં કદી તારા વિચારને. તારાથી અળગો થઈ ગયો એ વાત છે અલગ. અળગો કર્યો છે ક્યાં કદી તારા વિચારને. ને મારી તલાશી લઈ જુઓ વાંધો નથી મને. મારી તલાશી લઈ જુઓ વાંધો નથી મને. ગજવે ભર્યો છે માત્ર મેં આ અંધકારને. મારી તલાશી લઈ જુઓ
વાંધો નથી મને, ગજવે ભર્યો છે માત્ર મેં આ અંધકારને, ને ઘરમાં ઘણી તકલીફ પણ માનું મન અજબ. ઘરમાં ઘણી તકલીફ છે પણ માનું મન અજબ, ખર્ચી શકે ના પુત્રના પહેલા પગારને. ઘરમાં ઘણી તકલીફ છે પણ માનું મન અજબ, ખર્ચી શકે ના પુત્રના પહેલા પગારને. જંખ્યા કરત ના હું કદી આ બંધ દ્વારને, ભૂલી શકાતો હોત જો તારા નકારને. કેદ માટે જ અંગ બદલે છે, કેદ માટે જ અંગ બદલે છે, જીવ કેવળ સુરંગ બદલે છે. કેદ માટે જ અંગ બદલે છે, જીવ કેવળ સુરંગ બદલે છે, ને હું તને ઓળખું કઈ રીતે, હું તને ઓળખું કઈ રીતે, દર વખત રૂપ રંગ બદલે છે. હું તને ઓળખું કઈ રીતે, દર વખત રૂપ રંગ બદલે છે. આંસુ ખારા જ છે સદીઓથી, આંસુ ખારા જ છે સદીઓથી, સ્વાદ તો બસ પ્રસંગ બદલે છે. આંસુ ખારા જ છે સદીઓથી, સ્વાદ તો બસ પ્રસંગ બદલે છે. ને છો કરે કોઈ કાંકરી ચાળો, છો કરે કોઈ કાંકરી ચાળો, જળ કદી ક્યાં તરંગ બદલે છે. ને જાત બદલી શકે તો બદલી લે, જાત બદલી શકે તો બદલી લે, આંગળીમાં શું નંગ બદલે છે. જાત બદલી શકે તો બદલી લે, આંગળીમાં શું નંગ બદલે છે. આંસુ ખારા જ છે સદીઓથી, સ્વાદ તો બસ પ્રસંગ બદલે છે. એ રીતે ગૂંથાઈ શ્વાસોની કડીમાં બા, એ રીતે ગૂંથાઈ શ્વાસોની કડીમાં બા, હું સતત પહેરી શકું છું ચામડીમાં બા. એ રીતે ગૂંથાઈ શ્વાસોની કડીમાં બા, હું સતત પહેરી શકું છું ચામડીમાં બા. ને એ જ અચરજ હોય છે ક્યાં ચાખડીમાં બા, એ જ અચરજ હોય છે ક્યાં ચાખડીમાં બા. ખૂબ અથડાઈ છે બાધા આખડીમાં બા, એ જ અચરજ હોય છે ક્યાં ચાખડીમાં બા. ખૂબ અથડાઈ છે બાધા આખડીમાં બા. ને બાની પૂંજી બાપુજી સમજી શક્યો છું પણ, બાની પૂંજી બાપુજી સમજી શક્યો છું પણ, હું કદી જોઈ શક્યો ના ચૂંદડીમાં બા. એ પછી એકેય અક્ષર ક્યાં લખાયો છે, એ પછી એકેય અક્ષર ક્યાં લખાયો છે, મેં જરા શીખી લીધી બારાખડીમાં બા. એ પછી એકેય અક્ષર ક્યાં લખાયો છે, મેં જરા શીખી લીધી બારાખડીમાં બા. ને ઘાટ આ મારો ઘડાયો એ જ કારણથી, ઘાટ આ મારો ઘડાયો એ જ કારણથી, રોજ વહેરાયા કરી છે શારડીમાં બા. ઘાટ આ મારો ઘડાયો એ જ કારણથી, રોજ વહેરાયા કરી છે શારડીમાં બા. રોજ ઊંચી દિવાલ ચણતું ઘર, રોજ ઊંચી દિવાલ ચણતું ઘર, ઘરની અંદર કદી ન મળતું ઘર. રોજ ઊંચી દિવાલ ચણતું ઘર, ઘરની અંદર કદી ન મળતું ઘર. કોઈ રજડ્યા કરે છે ઘર માટે, કોઈ રજડ્યા કરે છે ઘર માટે, ક્યાંક જોવા મળે રજડતું ઘર. કોઈ રજડ્યા કરે છે ઘર માટે, ક્યાંક રજડ્યા કરે, ક્યાંક જોવા મળે રજડતું ઘર. ને ખોદતા ખોદતા હવે થાક્યો, ખોદતા ખોદતા હવે થાક્યો,
ખૂબ ઊંડે સુધી નીકળતું ઘર. ખોદતા ખોદતા હવે થાક્યો, ખૂબ ઊંડે સુધી નીકળતું ઘર ને છે સુગંધી સભર સુખડ શૈયા. છે સુગંધી સભર સુખડ શૈયા, આજ છેલ્લી વખત સળગતું ઘર. ને ક્યાં જવું કાટમાળ છોડીને, ક્યાં જવું કાટમાળ છોડીને, બાથ ભીડી મને વળગતું ઘર. રોજ ઊંચી દિવાલ ચડતું ઘર, ઘરની અંદર કદી ન મળતું ઘર. કાગળો જેમ ટાંકણી વચ્ચે, કાગળો જેમ ટાંકણી વચ્ચે, એમ સંબંધ આપણી વચ્ચે. કાગળો જેમ ટાંકણી વચ્ચે, કાગળો જેમ ટાંકણી વચ્ચે, એમ સંબંધ આપણી વચ્ચે. ને કાચ જેવી જ જિંદગી મારી, કાચ જેવી જ જિંદગી મારી, હું જીવું છું હીરા કણી વચ્ચે. કાચ જેવી જ જિંદગી મારી, હું જીવું છું હીરા કણી વચ્ચે. ને ઘર ફરીથી હવે ન બનશે ઘર, ઘર ફરીથી હવે ન બનશે ઘર, પાંચમી ભીત તે ચણી વચ્ચે. ઘર ફરીથી હવે ન બનશે ઘર, ઘર ફરીથી હવે ન બનશે ઘર, પાંચમી ભીત તે ચણી વચ્ચે. ને કેમ જીતી શકાય કોઈ જંગ, કેમ જીતી શકાય કોઈ જંગ, છે અબોલાજ છાવણી વચ્ચે. કેમ જીતી શકાય કોઈ જંગ, છે અબોલાજ છાવણી વચ્ચે. ને હાથથી હાથ છૂટવા લાગ્યો, હાથથી હાથ છૂટવા લાગ્યો, લોહી આવ્યું છે લાગણી વચ્ચે. કાગળો જેમ ટાંકણી વચ્ચે, એમ સંબંધ આપણી વચ્ચે. અટકી ગયા ચરણ છતાં છે ચાલવાનો થાક. અટકી ગયા ચરણ છતાં છે ચાલવાનો થાક, પાણી ઉપર વહી રહ્યો છે ખારવાનો થાક. અટકી ગયા ચરણ છતાં છે ચાલવાનો થાક, પાણી ઉપર વહી રહ્યો છે ખારવાનો થાક. ને ઝાંખપ વધી ગઈ છતાં જોયા કરે છે વાટ, ઝાંખપ વધી ગઈ છતાં જોયા કરે છે વાટ. કેવી રીતે ઉતારશું એ લેજવાનો થાક. ને એ સૌના બારી બારણે થંભી જરી જરી, એ સૌના બારી બારણે થંભી જરી જરી, જોઈ શક્યું ને કોઈ પણ વહેતી હવાનો થાક. ને પહોંચી શક્યો ને હું હજી ફળિયાથી ઘર સુધી, પહોંચી શક્યો ને હું હજી ફળિયાથી ઘર સુધી. લાગ્યો છે એ રીતે મને તારા જવાનો થાક. પહોંચી શક્યો ને હું હજી ફળિયાથી ઘર સુધી, લાગ્યો છે એ રીતે મને તારા જવાનો થાક. અલગ રાખી આગને મીણથી અલગ રાખી, મેં બળતરાવ રાત લગ રાખી. આગને મીણથી અલગ રાખી, મેં બળતરાવ રાત લગ રાખી. ને પેન પાટી બધું અડગ રાખી, પેન પાટી બધું અડગ રાખી. બાળપણ ક્યાં ગયું ક ખ ગ રાખી, પેન પાટી બધું અડગ રાખી. બાળપણ ક્યાં ગયું ક ખ ગ રાખી. ને હું મિલાવું હાથ શી રીતે, હું મિલાવું હાથ શી રીતે, હાથમાં સૌએ દુખતી રગ રાખી. હું મિલાવું હાથ શી રીતે, હાથમાં સૌએ દુખતી રગ રાખી. ને ઘરના ટુકડા થતા જ ચાલી જાત, ઘરના ટુકડા થતા જ ચાલી જાત. સારું છે
ભીંતને અપગ રાખી, ઘરના ટુકડા થતા જ ચાલી જાત, સારું છે ભીંતને અપગ રાખી, આગને મીણથી અલગ રાખી, મેં બળતરાવ રાત અલગ રાખી. થઈ જશે નજર ભીની, કવરમાં આજ રવાના કરી, ખબર ભીની ને નજીક કોઈ સ્વજન શક્ય છે કે આવ્યું હો. નજીક કોઈ સ્વજન શક્ય છે કે આવ્યું હો, નહીં તો આમ અચાનક ન હો કબર ભીની. નજીક કોઈ સ્વજન શક્ય છે કે આવ્યું હો, નહીં તો આમ અચાનક ન હો કબર ભીની ને જન્મ જન્મનો મને શાપ કોઈએ દીધો. જન્મ જન્મનો મને શાપ કોઈએ દીધો, જન્મ જન્મથી નયનમાં અવર જવર ભીની. જન્મ જન્મનો મને શાપ કોઈએ દીધો, જન્મ જન્મથી નયનમાં અવર જવર ભીની ને કહી શકાયું ન કોઈને કોઈ કારણસર. કહી શકાયું ન કોઈને કોઈ કારણસર ને કહી શકાયું ન કોઈને કોઈ કારણસર, રહ્યા કરે છે મને કાયમી અસર ભીની ને નહીં સુકાઈ શકે જો જરાક ભીંજાશે. નહીં સુકાઈ શકે જો જરાક ભીંજાશે, અતીત યાદ કરી આંખને ન કર ભીની, ઉકેલી વાત અગર થઈ જશે નજર ભીની, કવરમાં આજ રવાના કરી ખબર ભીની. થઈ અજાણી શહેરમાં આવ્યા પછીથી માં, થઈ અજાણી શહેરમાં આવ્યા પછીથી માં, 8 આનાની ચબરખીમાં જ મળતી માં ને હાથને ચૂમી ભર્યાનો થઈ ગયો અનુભવ. હાથને ચૂમી ભર્યાનો થઈ ગયો અનુભવ, સાવ કોરી પાટીમાં જ્યાં સહેજ ઘૂંટીમાં ને શ્વાસ મારા એમ કઈ અમથા વધ્યા છે ક્યાં. શ્વાસ મારા એમ કઈ અમથા વધ્યા છે ક્યાં, રોજ ખર્ચાતી રહી છે થોડી થોડીમાં. શ્વાસ મારા એમ કઈ અમથા વધ્યા છે ક્યાં, રોજ ખર્ચાતી રહી છે થોડી થોડીમાં ને આ વખત વર્ષો પછી હું જઈ રહ્યો છું ગામ. આ વખત વર્ષો પછી હું જઈ રહ્યો છું ગામ, આ વખત થાકી જવાનો હું શોધીમાં. આ વખત વર્ષો પછી હું જઈ રહ્યો છું ગામ, આ વખત થાકી જવાનો હું શોધીમાં ને આજ હું બેદિલ રડ્યો ત્યારે થઈ છે જાણ. આજ હું બેદિલ રડ્યો ત્યારે થઈ છે જાણ, ખૂબ ભીંજાતી હતી મારામાં કોરીમાં. થઈ અજાણી શહેરમાં આવ્યા પછીથી માં, 8 આનાની ચબરખીમાં જ મળતી માં. ભૂલી શકાય શી રીતે તન તોડતા પિતા, ભૂલી શકાય શી રીતે તન તોડતા પિતા, ચાલી શકત ના હું અગર ના દોડતા પિતા. ભૂલી શકાય શી રીતે તન તોડતા પિતા, ચાલી શકત ના હું અગર ના દોડતા પિતા ને હું એ જ દેખતો હતો જે દેખતા પિતા. હું એ જ દેખતો હતો જે દેખતા પિતા, દુનિયાની ભીડ ભાડમાં રસ્તો થતા પિતા ને મારું શરીર આખરે એની જ દેન છે. મારું શરીર આખરે એની જ દેન છે, હું પણ દફન થઈ ગયો દફનાવતા પિતા. મારું શરીર આખરે એની જ દેન છે, હું પણ દફન થઈ ગયો દફનાવતા પિતા ને તસવીરમાં જ રોજ હું શોધું છું રાત દિન. તસવીરમાં જ રોજ હું શોધું છું રાત દિન,
તકદીરમાંથી થઈ ગયા છે લાપતા પિતા. એ તસવીરમાં જ રોજ હું શોધું છું રાત દિન. તકદીરમાંથી થઈ ગયા છે લાપતા પિતા. ને ઘરની દિવાલ તોડી દીધી છે મેં. ઘરની દિવાલ તોડી દીધી છે મેં. એક એક ઈંટ પર મને મળતા હતા પિતા. ઘરની દિવાલ તોડી દીધી છે મેં. એક એક ઈંટ પર મને મળતા હતા પિતા. ભૂલી શકાય શી રીતે તન તોડતા પિતા. ચાલી શકત ના હું અગર ના તોડતા પિતા. કરેલી અતિશયોક્તિની તો પહેલાં હું માફી માંગી લઉં. રોપા એટલે હું રવિન્દ્ર પારેખ રાખું છું અત્યારે. જોઈ લો, વાંધો નહીં હતો તને. કારણ કે રોપા બોલવા જેવું સ્ટ્રેચર હજુ 7 જન્મોમાં આપણું આવે એમ નથી. રમેશ પારેખ નહીં બોલી શકાય સાહેબ, બીજું કંઈ બી બોલાય. બટ એનીવે પ્રેમ છે મિત્રોનો. યાદ કરતો હતો અહીંયા કે હું તો મુશાયરાઓમાં કવિતાઓમાં નથી ઘણા વર્ષોથી, પણ સાંભળું છું. સુરતમાં પહેલી હરોળમાં બેસીને બધા જ મુશાયરાઓ માણું છું. અને 40 વર્ષ પહેલાં ચીનુ દાદા આવી રીતે મુશાયરામાં લઈ ગયા અને 14-15 વર્ષની ઉંમર હતી. ત્યારથી આજે 40 વર્ષ પછી હર્ષભાઈ લઈ આવ્યા. બંને આજે અહીંયા હાજર છે, એ વાતનો આનંદ છે. મારા તમામ અંગત મિત્રો અહીંયા મોજૂદ છે. યોગેશભાઈ છે, વિનોદભાઈ છે, અશોક દવે દાદુ છે અહીંયા. આ બાજુ સૌમેલજી છે, ભાવેશ, અનિલ, ધ્વનિલ, આ બધા આટલા બધા મિત્રો છે. કવિતાના આટલા બધા અધિકૃત મિત્રો વચ્ચે બોલવી એટલે જરાક સંકોચ થાય છે. પણ સૌથી મોટું માણસ તો અહીંયા વચ્ચે બિરાજે છે, ખલીલ ધનતેજવી. એટલે પણ એમનો સતત આગ્રહ હોય છે કે તું વાંચ કવિતા, લખ અને બોલ. એટલે એમની વાતો સર આંખો પર. ખલીલજી, એક જ નઝમ વાંચું છું. આમ મુશાયરામાં નઝમ વાંચવાનો ચાલ નથી બહુ, પણ આ એવો ઓડિયન્સ છે ને એવો સમય છે કે આપની રજા લઈને માત્ર એક જ નઝમ, થોડી લાંબી છે પણ મને નાનો તો ત્યારે તલખિયા વાંચેલી મેં, તો ત્યારે મને થયું ગુજરાતીમાં બી આપણે દીર્ઘ નઝમ લખીએ. અને પણ આવો બોલવાનો સ્કોપ હોતો નથી ક્યારેય. તો ધીસ ઇઝ ફોર ધ ફર્સ્ટ ટાઈમ, મે બી પ્રોબેબલી ધ લાસ્ટ ટાઈમ કે હું આ એક માત્ર નઝમ છે તો વાંચું છું આપની સામે. એ વર્ષોમાં જો હું ટાંકું ઉદાહરણ તારા, તો ચહલ પહલ શી મચી ઉઠતી તી પરીઓમાં. ને એ વર્ષોમાં મેં તુજથી વિખૂટા થઈ જઈને તને ફરીથી રચી આમ્ર મંજરીઓમાં. એ વર્ષો જેમાં હતા ટોળા બંધ સપનાઓ, ને મોડી રાત સુધી જાગતો એક ડેલો હતો. એ વર્ષો જેમાં હતા ટોળા બંધ સપનાઓ, ને મોડી રાત સુધી જાગતો એક ડેલો હતો. ને થોક બંધ સમસ્યાની આવજા વચ્ચે સમયનો ઝાંપો ઉઘાડો રહી ગયેલો હતો. થિયેટરોમાં અને બસની ધક્કા મુક્કીમાં અજાણ્યા સ્પર્શો ગ્રહી લાવતા હતા એ વર્ષો. થિયેટરોમાં અને બસની ધક્કા મુક્કીમાં અજાણ્યા વર્ષો ગ્રહી લાવતા હતા એ વર્ષો. અજાણ્યા સ્પર્શો ગ્રહી લાવતા હતા એ વર્ષો, જે ઘેર લઈ જઈ જૂના કબાટમાં મૂકી ને તાળું મારતા હાંફી જતા હતા એ વર્ષો. ને એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં, એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં હું બૂમ પાડી બધું બોલતો, ખબર છે તને? એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં હું બૂમ પાડી બધું બોલતો, ખબર છે તને? તે સમયની શોધ થઈ તેની આગલી સાંજે મેં ઇંતજારને શોધ્યો હતો, ખબર છે તને? એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં હું બૂમ પાડી બધું બોલતો, ખબર છે તને? તે સમયની શોધ થઈ તેની આગલી સાંજે મેં ઇંતજારને શોધ્યો હતો, ખબર છે તને? એ વર્ષોમાં જ મને પાછલા પગો ઉગ્યા. એ વર્ષોમાં જ મને પાછલા પગો ઉગ્યા ને મારી લીસ્સી ત્વચા સહેજ ધારદાર થઈ. એ વર્ષોમાં જ મને પાછલા પગો ઉગ્યા ને મારી લીસ્સી ત્વચા સહેજ ધારદાર થઈ. ને અડધી ઊંઘમાં મુઠ્ઠીઓ આ ભીડાઈ ગઈ ને તરસી તિતલીઓ તૂટીને તાર તાર થઈ. પછી હું અંધ અરીસાની મધ્યમાં ઊભો.
પછી હું અંધ અરીસાની મધ્યમાં ઊભો ને પછી મેં ગોઠવ્યા પોલાણ ફરતે પહેરાવો. પછી હું અંધ અરીસાની મધ્યમાં ઊભો પછી મેં ગોઠવ્યા પોલાણ ફરતે પહેરાવો ને એક નાનાશા ચહેરાને ઢાંકવા માટે પછી મેં ચિતર્યા 40,000 ચહેરાઓ. પછી હું અંધ અરીસાની મધ્યમાં ઊભો ને પછી મેં ગોઠવ્યા પોલાણ ફરતે પહેરાવો ને એક નાનાશા ચહેરાને ઢાંકવા માટે પછી મેં ચિતર્યા 40,000 ચહેરાઓ. ને પછી તો ફીણ ઉડાડ્યા ને સહેજ ફોરા કર્યા. પછી તો ફીણ ઉડાડ્યા અને સહેજ ફોરા કર્યા ને પછી તો અંગ ગઝલમાં ઘસીને ગોરા કર્યા. માફ કરજો, તગઝુલ બચલી પેઢી માટે નહીં હોય, નવી પેઢી માટે હોય. પણ રજા લઉં છું ચીનુ દાદાની કે પછી તો ફીણ ઉડાડ્યા અને સહેજ ફોરા કર્યા ને પછી તો અંગ ગઝલમાં ઘસીને ગોરા કર્યા ને પછી તો રણની શરમને ઉઘાડે છોગ ત્યજી તે ભીના ભેજને કાંઠે જ વાળ કોરા કર્યા. પછી તો ફીણ ઉડાડ્યા અને સહેજ ફોરા કર્યા પછી તો અંગ ગઝલમાં ઘસીને ગોરા કર્યા ને પછી તો રણની શરમને ઉઘાડે છોગ ત્યજી તે ભીના ભેજને કાંઠે જ વાળ કોરા કર્યા. ને પછી પુરાણી હવેલીના એક પગથિયા પર તમારી પગલી પડી ને સમયને ગર્ભ રહ્યો. પછી પુરાણી હવેલીના એક પગથિયા ઉપર તમારી પગલી પડી ને સમયને ગર્ભ રહ્યો કે હજારો વર્ષ સુધી એનો મેં ઉછેર કર્યો છતાં પ્રસવની પડે સૌ રહ્યા ને હું ન રહ્યો. પછી પુરાણી હવેલીના એક પગથિયા પર તમારી પગલી પડીને સમયને ગર્ભ રહ્યો હજારો વર્ષ સુધી જેનો મેં ઉછેર કર્યો છતાં પ્રસવની પળે સૌ રહ્યા ને હું ન રહ્યો. ને તારી દૂરતા ફરતે પછી જો દેરી બને ને તારી દૂરતા ફરતે પછી જો દેરી બને તો એ મિલનથી હજારો ગણી રૂપેરી બને. ને તારી દૂરતા ફરતે પછી જો દેરી બને તો એ મિલનથી હજારો ગણી રૂપેરી બને. વેરાન ચર્ચોમાં જે રીતે પાદરીઓ વગર ઈસુની હાજરી જ્યાદા પ્રબળ ને ઘેરી બને. ને તારી દૂરતા ફરતે પછી જો દેરી બને તો એ મિલનથી હજારો ગણી રૂપેરી બને. વેરાન ચર્ચોમાં જે રીતે પાદરીઓ વગર ઈસુની હાજરી જ્યાદા પ્રબળ ને ઘેરી બને. ચમકતી આપની કંઈ કેટલીય તસવીરો આ મારા આલ્બમમાં એ રીતે વિરામે છે. ઘરેણા જેમ કો વિધવાના દેહથી ઉતરી ખૂણાના બંધ કબાટોનો પ્યાર પામે છે. ને ગલીમાં વૃદ્ધોના અવસાનો એ સમયમાં થયા. ગલીમાં વૃદ્ધોના અવસાનો એ સમયમાં થયા ને ઘરમાં સામટા મહેમાનો એ સમયમાં થયા ને અજાણતામાં કદી સિક્કો નાખી દેવાથી કોઈ ભિખારી પે એહસાનો એ સમયમાં થયા. ને એ વર્ષોમાં જ પરિસ્થિતિએ વળાંક લીધો. એ વર્ષોમાં જ પરિસ્થિતિએ વળાંક લીધો ને મારું નામ કોઈની પલકમાં સ્થિર થયું. એ વર્ષોમાં જ પરિસ્થિતિએ વળાંક લીધો ને મારું નામ કોઈની પલકમાં સ્થિર થયું. જો એની પાસે રહ્યું તો એ પીછું થઈને રહ્યું ને મારી પાસે જો પાછું ફર્યું તો તીર થયું. એ વર્ષોમાં જ પરિસ્થિતિએ વળાંક લીધો ને મારું નામ કોઈની પલકમાં સ્થિર થયું. જો એની પાસે રહ્યું તો એ પીછું થઈને રહ્યું ને મારી પાસે જો પાછું ફર્યું તો તીર થયું. પછી તે આપ્યા પ્રવાસો ને આપી લાંબી ડગર. પછી તે આપ્યા પ્રવાસો ને આપી લાંબી ડગર ને પછી તે આપ્યા સમંદર ને આપ્યા શામો સહર ને પછી તે આપ્યું બધું પણ તને પડી ન ખબર કે મરી રહ્યો તો હું 2-3 પદાવલીઓ વગર. પછી હું વસ્ત્ર બદલવાનું ભૂલવા માંડ્યો. પછી હું વસ્ત્ર બદલવાનું ભૂલવા માંડ્યો ને યાતનાઓ બદલવાનું શીખવા માંડ્યો. પછી હું વસ્ત્ર બદલવાનું ભૂલવા માંડ્યો ને યાતનાઓ બદલવાનું શીખવા માંડ્યો. જો લાગણીઓ ઉતરડાઈ જોત જોતામાં તો મૌન તૂટે નહીં એમ ચીખવા માંડ્યો. એ વર્ષોમાં જ મેં મારી હથેળીઓ વચ્ચે ઘણી હથેળીઓને આવતી જતી જોઈ. એ વર્ષોમાં મેં મારી હથેળીઓ વચ્ચે ઘણી હથેળીઓને આવતી જતી જોઈ અને ખ્યાલ રહ્યો નહીં કે તેઓ ખુદ રોઈ
કે આ વિનાશ લૂંટાવી ગયું બીજું કોઈ. એ વર્ષોમાં જ મેં મારી હથેળીઓ વચ્ચે ઘણી હથેળીઓને આવતી જતી જોઈ અને ખ્યાલ રહ્યો નહીં કે તેઓ ખુદ રોઈ કે આ વિનાશ લૂંટાવી ગયું બીજું કોઈ. ને કશાની બહાર નથી કે કશાની માહે નથી, કશાની બહાર નથી કે કશાની માહે નથી, અહીં નથી જ નથી તેમ ત્યાંય નથી. એ વર્ષોમાં જો મેં કોઈ વિશે જરા જાણ્યું તો ખાલી એટલું જાણ્યું કે કોઈ ક્યાંય નથી. ને એ વર્ષોમાં જ મેં પાડ્યા હતા પોતિકા અક્ષર. એ વર્ષોમાં જ મેં પાડ્યા હતા પોતિકા અક્ષર. એ વર્ષોમાં જ હું શીખ્યો તો પહેરતા બખ્તર. એ વર્ષોમાં જ મેં પાડ્યા હતા પોતિકા અક્ષર. એ વર્ષોમાં જ હું શીખ્યો તો પહેરતા બખ્તર. એ વર્ષોમાં જ વિયેતનામે ખોયું સરનામું. એ વર્ષોમાં જ યહૂદીઓ થઈ ગયા બેઘર. ને પછી ગુલામોએ રાજાઓને નમન કીધા. પછી ગુલામોએ રાજાઓને નમન કીધા ને રાજાઓએ ગુલામો ઉપર દમન કીધા. પછી ગુલામોએ રાજાઓને નમન કીધા ને રાજાઓએ ગુલામો ઉપર દમન કીધા. અને આ ઘટનાની ઇતિહાસે આવી નોંધ લીધી, બંને ખાધું પીધું ને અમન ચમન કીધા. આ કોઈ ખાસ લોકશાહી વિશે નથી. પછી ગુલામોએ રાજાઓને નમન કીધા ને રાજાઓએ ગુલામો ઉપર દમન કીધા. અને આ ઘટનાની ઇતિહાસે આવી નોંધ લીધી કે બેઉએ ખાધું પીધું ને અમન ચમન કીધા. એ વર્ષોમાં ઘણા રાજાઓ રાજપાટ ત્યજી, એ વર્ષોમાં ઘણા રાજાઓ રાજપાટ ત્યજી, વિજય પતાકાઓ ફેંકીને ભગવો રંગ સજી, જીવનના જોખમી મેદાનમાં વગર શસ્ત્રે મુકુલ બનીને અડીખમ ઉભા રહ્યા છે હજી. થોડા મક્તાઓ વચ્ચે બી આવે છે તો માફ કરજો. કે એ વર્ષોમાં મને ગમગીનીઓએ ઘેરી લીધો. એ વર્ષોમાં મને ગમગીનીઓએ ઘેરી લીધો ને યાતનાઓએ ચારે તરફથી વહેરી લીધો. મેં એવી રીતથી પોતાપણું ગુમાવી દીધું, જે કોઈ રસ્તે મળ્યું એનો વેશ પહેરી લીધો. એ વર્ષોમાં મને ગમગીનીઓએ ઘેરી લીધો ને યાતનાઓએ ચારે તરફથી વહેરી લીધો. મેં એ રીતથી પોતાપણું ગુમાવી દીધું, જે કોઈ રસ્તે મળ્યું એનો વેશ પહેરી લીધો. ને વર્ષોમાં એને પંપાળવાના બહાને મેં સપાટી પરના બધા જખમો ખોતરી નાખ્યા. એ વર્ષોમાં એને પંપાળવાના બહાને મેં સપાટી પરના બધા જખમો ખોતરી નાખ્યા ને દબાવી દીધું રુદનને મેં અટ્ટહાસ્યોમાં ને તિરાડો સાંધવા પહાડોને વાપરી નાખ્યા. એ વર્ષોમાં એને પંપાળવાના બહાને મેં સપાટી પરના બધા જખમો ખોતરી નાખ્યા ને દબાવી દીધું રુદનને મેં અટ્ટહાસ્યોમાં ને તિરાડો સાંધવા પહાડોને વાપરી નાખ્યા. ને એ વર્ષોમાં મને ડાપણની દાઢને બદલે ઉજરડા પાડતા સગપણની દાઢ ફૂટી હતી. ખરેખર આજે આવતી વખતે રસ્તામાં જ એક દાઢ તો તૂટી ગઈ મારી. એટલે દાઢનો મારો સંબંધ જૂનો છે, અત્યાર સુધી ચાલુ છે. એ વર્ષોમાં મને ડાપણની દાઢને બદલે ઉજરડા પાડતા સગપણની દાઢ ફૂટી હતી. જે ખૂંચતી હતી ને વાંકી હતી તે સાચી હતી ને સીધી સટ જે હતી તે બધી જ જૂઠી હતી. પછી મેં પૃથ્વીની સાથે એક શરત મારી. પછી મેં પૃથ્વીની સાથે એક શરત મારી કે બોલ કોની ગતિ સારી, તારી કે મારી. પછી મેં પૃથ્વીની સાથે એક શરત મારી કે બોલ કોની ગતિ સારી, તારી કે મારી. તું ગોળ ગોળ ફરીને બની છે બિચારી, હું ચાલ ધારું તે ચાલી શકું છું અણધારી. ને પછી જીવનનો ખરો મર્મ પામવા માટે હું આમ તેમ ભટકતો રહ્યો ને ખૂબ મથ્યો. પછી જીવનનો ખરો મર્મ પામવા માટે હું આમ તેમ ભટકતો રહ્યો ને ખૂબ મથ્યો. આ સાદી વાતની તો પણ મને ખબર ન પડી કે મથવું એ જ તો જીવનનો સાચો મર્મ હતો. એ વર્ષોમાં હું મારી મૂળ પ્રકૃતિ છોડી, એ વર્ષોમાં હું મારી મૂળ પ્રકૃતિ છોડી નકામો, નગ્ન
નપાવટ અને નિર્લજ્જ બન્યો. અરે વાહ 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 વાહ. શું વાત છે. ગઝલમાં થોડા શબ્દો કદાચ વર્જે હોય ચીટુ દાદા, પણ માફ કરજો. ક્યા બાત હે. એ વર્ષોમાં મેં મારી મૂળ પ્રકૃતિ છોડી, વાહ વાહ વાહ. નકામો, નગ્ન, નપાવટ અને નિર્લજ્જ બન્યો. અરે વાહ. કવિતા લખવાને માટે ઠર્યો હું નિષ્ફળ, પણ જીવન જીવી જવા માટે વધારે સજ્જ બન્યો. તે વર્ષોમાં મેં ઘટાઓની છાવણીમાં જઈ કોઈના નામની ભીની સુરંગ ચાપી દીધી. એ વર્ષોમાં મેં ઘટાઓની છાવણીમાં જઈ કોઈના નામની ભીની સુરંગ ચાપી દીધી, ને વાદળોમાં જે લાગી તે આગ હોલવવા મેં એક તાજી કવિતા લખીને આપી દીધી. એ વર્ષોમાં મેં ઘટાઓની છાવણીમાં જઈ ક્યા બાત હે. કોઈના નામની ભીની સુરંગ ચાપી દીધી, ને વાદળોમાં જે લાગી તે આગ હોલવવા મેં એક તાજી કવિતા લખીને આપી દીધી. ને એ વર્ષોમાં તો ધુઆધાર ડાયરાઓ થયા. એ વર્ષોમાં તો ધુઆધાર ડાયરાઓ થયા, ને રોમ રોમ મુલાયમ મુશાયરાઓ થયા. એ વર્ષોમાં તો ધુઆધાર ડાયરાઓ થયા, ને રોમ રોમ મુલાયમ મુશાયરાઓ થયા. તે આંખ બીચી તો જંપી ગયા બધા દરિયા, ને શ્વાસ લીધો તો લહેરાતા વાયરાઓ થયા. એ વર્ષોમાં મેં નિસાસાથી ઓરડાઓ ભર્યા. એ વર્ષોમાં મેં નિસાસાથી ઓરડાઓ ભર્યા, ને બરફના ઘરમાં પણ અગ્નિના તાપણાઓ કર્યા. એ વર્ષોમાં મેં નિસાસાથી ઓરડાઓ ભર્યા, ને બરફના ઘરમાં પણ અગ્નિના તાપણાઓ કર્યા, ને ભૂલે ચૂકે જો કોઈ પહાડ હું ચડી ન શક્યો તો એમાં પહાડથી એ મોટા ધમ પછાડા કર્યા. પછી મેં એક પછી એક દ્વાર બંધ કર્યા, ને ફૂંક મારી દીવાઓ બધા બુઝાવી દીધા, ને દૂર દૂર વિખેરાઈ ગયેલા સ્વપ્નોને મિચાતી પાંપણો દ્વારા નજીક લાવી દીધા. એ વર્ષોએ તને કોલાહલે જગાડી મૂકી. એ વર્ષોએ તને કોલાહલે જગાડી મૂકી, ને રાજા રાણીની સઘળી રમત બગાડી મૂકી, ને શિર ઉઠાવતી મારી શહેનશાહીને સફેદ રાતોમાં બાંધીને ક્યાં ઉડાડી મૂકી. દોસ્તો उसकी ધવલ નિશાઓ में વાંચેલી ત્યારે અમે લખેલું એકચ્યુઅલી. ને ભલે ને સાચી એ તારીખ ને તિથિઓ હતી, ભલે ને સાચી એ તારીખ ને તિથિઓ હતી, પરંતુ એમાં ખરેખર ઘણી ક્ષતિઓ હતી. મને ખબર ન પડી કે જે કંઈ હું લખતો હતો એ પંક્તિઓ જ હતી કે પરિસ્થિતિઓ હતી. ભલે ને સાચી એ તારીખ ને તિથિઓ હતી, પરંતુ એમાં ખરેખર ઘણી ક્ષતિઓ હતી. મને ખબર ન પડી કે જે કંઈ હું લખતો હતો એ પંક્તિઓ જ હતી કે પરિસ્થિતિઓ હતી. એ પછી દિવાલના એક ખરતા પોપડાએ મને જુદી જ રીતે ખરી પડતા શીખવાડ્યું. અને પછી દિવાલના એક ખરતા પોપડાએ મને જુદી જ રીતે ખરી પડતા શીખવાડ્યું, અને મેં તૂટવાનું શીખી લીધું. તું જે ગાળામાં તું શીખી રહીતી કે કેવી રીતે દિવાલ બને. એ વર્ષોમાં મેં ચતુરાઈને મહાત કરી. એ વર્ષોમાં મેં ચતુરાઈને મહાત કરી, ને સૌ ગણતરીઓથી અળગી મારી જાત કરી. એ વર્ષોમાં મેં ચતુરાઈને મહાત કરી, ને સૌ ગણતરીઓથી અળગી મારી જાત કરી. તો એક નવાઈની વસ્તુ મેં આત્મસાત કરી કે જીવી શકું છું હું 100 વાર આપઘાત કરી. એ વર્ષોમાં મેં ચતુરાઈને મહાત કરી, ને સૌ ગણતરીઓથી અળગી મારી જાત કરી. તો એક નવાઈની વસ્તુ મેં આત્મસાત કરી કે જીવી શકું છું હું 100 વાર આપઘાત કરી. ને પછી ગઝલમાં કરી કેદ ગમતી વ્યક્તિને. પછી ગઝલમાં કરી કેદ ગમતી વ્યક્તિને, જે કેદમાંથી કોઈ ભાગી જઈ નથી શકતું. પછી ગઝલમાં કરી કેદ ગમતી વ્યક્તિને, જે કેદમાંથી કોઈ ભાગી જઈ નથી શકતું. ને ગઝલ મેં એટલે ચાહી કે એ સિવાય મુકુલ બીજા કશામાં દુબારા થઈ નથી શકતું.
પ્રેમમાં પડેલાઓ માટે છે છતાં બધાને ગમે છે એટલે હશે કંઈક ક્યાં વાત છે શીનુ દાદા બધા કુંવારા જ હોય છે તાળી એમના માટે પેલું જન્મે એવું નથી પડે કુંવારા પછી ગઝલમાં કરી કેદ ગમતી વ્યક્તિને જે કેદમાંથી કોઈ ભાગી જઈ નથી શકતું ને ગઝલ મેં એટલે ચાહી કે એ સિવાય મુકુલ બીજા કશામાં દુબારા થઈ નથી શકતું ને પછી મેં મૌનને છેલ્લે પગથિયે બેસીને ગગનને ચીરતો દારૂણ આર્તનાદ કર્યો પછી મેં મૌનને છેલ્લે પગથિયે બેસીને ગગનને ચીરતો દારૂણ આર્તનાદ કર્યો ને જગતમાં એકલો જીવતો રહ્યો જો હું અંતે તો મારી પોતાની સાથે મેં વિવાદ કર્યો ને એ વર્ષોમાં મેં સ્મશાનોમાં જઈ ગઝલ ગાઈ એ વર્ષોમાં મેં સ્મશાનોમાં જઈ ગઝલ ગાઈ ને એ વર્ષોમાં મેં કફનમાં ઉગાડી વનરાઈ એ વર્ષોમાં મેં સ્મશાનોમાં જઈ ગઝલ ગાઈ એ વર્ષોમાં મેં કફનમાં ઉગાડી વનરાઈ પરંતુ પાછા ઘરે આવી એટલું જોયું કે ખાલી ખુરશીમાં બેઠી છે મારી તન્હાઈ એ વર્ષોમાં મેં સ્મશાનોમાં જઈ ગઝલ ગાઈ એ વર્ષોમાં મેં કફનમાં ઉગાડી વનરાઈ પરંતુ પાછા ઘરે આવી એટલું જોયું કે ખાલી ખુરશીમાં બેઠી છે મારી તન્હાઈ ને એ વર્ષોમાં મેં અભિવ્યક્ત લાગણીઓ કરી અનુભૂતિઓની અમથી આકારણીઓ કરી ચલણમાં નહોતા એ સિક્કા ચલાવવા માટે ચલણ બદલવાની બેહુદી માંગણીઓ કરી હર્ષભાઈ સરકારને અર્પણ એ વર્ષોમાં મેં અભિવ્યક્ત લાગણીઓ કરી અનુભૂતિઓની અમથી આકારણીઓ કરી ને ચલણમાં નહોતા એ સિક્કા ચલાવવા માટે ચલણ બદલવાની બેહુદી માંગણીઓ કરી ને એ વર્ષોમાં ન કશાનું મેં ભાન રાખ્યું હતું એ વર્ષોમાં ન કશાનું મેં ભાન રાખ્યું હતું કે જીવાતી જિંદગીનું પણ ન ધ્યાન રાખ્યું હતું ને કોઈ એકાદ જણું આપણું થયું ન થયું એ બેની વચ્ચે મેં મારું સ્મમાન રાખ્યું હતું એ વર્ષોમાં ન કશાનું મેં ભાન રાખ્યું હતું ને જીવાતી જિંદગીનું પણ ન ધ્યાન રાખ્યું હતું ને કોઈ એકાદ જણું આપણું થયું ન થયું એ બેની વચ્ચે મેં મારું સોમાન રાખ્યું હતું ને વીતેલા કાળને ટેકે ઝૂકીને બેઠેલી વીતેલા કાળને ટેકે ઝૂકીને બેઠેલી મેં પહેલી વાર તને જોઈ પૂર્ણ પલળેલી વીતેલા કાળને ટેકે ઝૂકીને બેઠેલી મેં પહેલી વાર તને જોઈ પૂર્ણ પલળેલી તો મારામાંનો મુકુલ તત્ક્ષણે ગયો ગુજરી અને સજીવન થયા કીટ્સ બાયરન શૈલી વીતેલા કાળને ટેકે ઝૂકીને બેઠેલી મેં પહેલી વાર તને જોઈ પૂર્ણ પલળેલી તો મારામાંનો મુકુલ તત્ક્ષણે ગયો ગુજરી અને સજીવ થયા કીટ્સ બાયરન શૈલી ને પછી બનાવવાની વાત બાજુએ મૂકી હું મારી જાતને સારી બતાવવામાં રહ્યો પછી બનાવવાની વાત બાજુએ મૂકી હું મારી જાતને સારી બતાવવામાં રહ્યો ને ખુદની સાથેના ઝઘડાઓ બાકી રહેવા દઈ હું આખા ગામના ઝઘડા પતાવવામાં રહ્યો મારા આખા સાયકેટ્રીને મારે એકવાર ગાળા દેવી હતી તો મેં સારી ભાષામાં દઈ દીધી પછી બનાવવાની વાત બાજુએ મૂકી હું મારી જાતને સારી બતાવવામાં રહ્યો હું ખુદની સાથેના ઝઘડાઓ બાકી રહેવા દઈ ને આખા ગામના ઝઘડા પતાવવામાં રહ્યો ને દબાણ સામે દબાઈ જવું કે પછી તો કક્કો સરળતાથી મેં ઘૂંટેલો હતો પછી તો કક્કો સરળતાથી મેં ઘૂંટેલો હતો પરંતુ મામલો પેચીદો બહુ બનેલો હતો પછી તો કક્કો સરળતાથી મેં ઘૂંટેલો હતો પરંતુ મામલો પેચીદો બહુ બનેલો હતો કમળના ક ને કુહાડીના ક ની અધવચ્ચે કશેક મારી કવિતાનો ક ઉભેલો હતો અમુક
સાંસદો મારા મિત્ર છે તે આમાં સુધારો એવું કરે કે કમળના ક અને કોંગ્રેસના ક એવું લખી નાખો. પછી તો કક્કો સરળતાથી મેં ઘૂંટેલો હતો. પછી તો કક્કો સરળતાથી મેં ઘૂંટેલો હતો, પરંતુ મામલો પેચીદો બહુ બનેલો હતો કે કમળના ક ને કુહાડીના ક ની અધવચ્ચે કશેક મારી કવિતાનો ક ઉભેલો હતો. ને ગ્રહોને મારી પનોતી પછી તો લાગી હતી. તમે થાકતા નથી પણ મને અટકાવજો, એટલે મને કહેજો તમે, કારણ કે આ ગ્રહો જેવું છે. કહેજો મને, તો અટકી જઈશ. કે ગ્રહોને મારી પનોતી પછી તો લાગી હતી, મેં રાહુ કેતુની એક કુંડળી ફગાવી હતી. ગ્રહોને મારી પનોતી પછી તો લાગી હતી, મેં રાહુ કેતુની એક કુંડળી ફગાવી હતી. બહુ ખરાબ રીતે હું નડ્યો તો મંગળને, અને શનિની દશા મેં જ તો બગાડી હતી. આમાં હું એટલે કે ગુજરાતીના તમામ કવિઓ એવું ગણું કે ગ્રહોને મારી પનોતી પછી તો લાગી હતી, મેં રાહુ કેતુની એક કુંડળી બગાડી હતી, ને બહુ ખરાબ રીતે હું નડ્યો તો મંગળને, અને શનિની દશા મેં જ તો બગાડી હતી. ને પછી મેં શબ્દને સુવડાવ્યા બાણ શૈયા પર. પછી મેં શબ્દને સુવડાવ્યા બાણ શૈયા પર, ને માથું ટેકવ્યું ધસમસતા રથના પૈયા પર. પછી મેં શબ્દને સુવડાવ્યા બાણ શૈયા પર, ને માથું ટેકવ્યું ધસમસતા રથના પૈયા પર, ને રચાયા સેંકડો મહાભારતો આ હૈયા પર, બધો મદાર હતો માત્ર એક કનૈયા પર. પછી મેં શબ્દને સુવડાવ્યા બાણ શૈયા પર, ને માથું ટેકવ્યું ધસમસતા રથના પૈયા પર, રચાયા સેંકડો મહાભારતો આ હૈયા પર, બધો મદાર હતો માત્ર એક કનૈયા પર. ને વર્ષોમાં હું વિખેરાયેલી વ્યથા જ હતો. એ વર્ષોમાં હું વિખેરાયેલી વ્યથા જ હતો, ને ઠોસ હોવાને બદલે હું શક્યતા જ હતો. એ વર્ષોમાં હું વિખેરાયેલી વ્યથા જ હતો, ને ઠોસ હોવાને બદલે હું શક્યતા જ હતો. કે ગલીમાં, ગીતમાં, ગંગામાં, ગાલીચાઓમાં બધે હતો હું, પરંતુ અમુક ટકા જ હતો. એ વર્ષોમાં જ આ તકલાદી જીવનું ચણતર, એ વર્ષોમાં જ આ તકલાદી જીવનું ચણતર જો મેં કર્યું તો કર્યું એટલું કાચે પાયે. એ વર્ષોમાં જ આ તકલાદી જીવનું ચણતર જો મેં કર્યું તો કર્યું એટલું કાચે પાયે, કે લીલામ થઈ જતી વસ્તુઓ જે સરળતાથી કોઈ બીજાની મટીને ત્રીજાની થઈ જાય. એ વર્ષોમાં મેં ઘણા જર્જરિત જુઠ્ઠાણાઓ, એ વર્ષોમાં મેં ઘણા જર્જરિત જુઠ્ઠાણાઓ પ્રભુનું નામ લઈ સચ્ચાઈમાં ખપાવી દીધા. એ વર્ષોમાં મેં ઘણા જર્જરિત જુઠ્ઠાણાઓ પ્રભુનું નામ લઈ સચ્ચાઈમાં ખપાવી દીધા. ઉપરથી એને પારિતોષિકો અપાવી દીધા, ને પાઠ્યપુસ્તકોમાં પણ બધા છપાવી દીધા. જો કે હું સંગ્રહ કરીશ ત્યારે આ કાઢી નાખીશ, કારણ કે તો ઇનામ નહીં મળે. એ વર્ષોમાં મેં ઘણા જર્જરિત જુઠ્ઠાણાઓ પ્રભુનું નામ લઈ સચ્ચાઈમાં ખપાવી દીધા, ઉપરથી એને પારિતોષિકો અપાવી દીધા, ને પાઠ્યપુસ્તકોમાં પણ બધા છપાવી દીધા. ને જો મારું ચાલે તો કોઈનું રૂપ વર્ણવવા, જો મારું ચાલે તો કોઈનું રૂપ વર્ણવવા, હવાને આછી રૂપેરી કરી દીધી હોતે. જો મારું ચાલે તો કોઈનું રૂપ વર્ણવવા, હવાને આછી રૂપેરી કરી દીધી હોતે. ને જો ચાંદ બાજુમાં હોતે તો લઈને ખોળામાં મેં એને વાલથી બચીઓ ભરી દીધી હોતે. જો મારું ચાલે તો કોઈનું રૂપ વર્ણવવા, હવાને આછી રૂપેરી કરી દીધી હોતે. ને જો ચાંદ બાજુમાં હોતે તો લઈને ખોળામાં મેં એને વાલથી બચીઓ ભરી દીધી હોતે. ને પછી ભર્યો મેં ગમે તેટલો કડક પહેરો, પછી ભર્યો મેં ગમે તેટલો કડક પહેરો, છતાં થઈ જ ગયો આપણો અલગ ચહેરો. પછી ભર્યો મેં ગમે તેટલો કડક પહેરો, છતાં થઈ જ ગયો આપણો અલગ ચહેરો. તારે ત્યાં સાગરો છલકીને થાય છે લહેરો, ને મારે ત્યાં ગામડા તૂટીને થાય છે શહેરો.
પછી ભર્યો મેં ગમે તેટલો કડક પહેરો, વાહ છતાં થઈ જ ગયો આપણો અલગ ચહેરો. કે તારે ત્યાં સાગરો છલકીને થાય છે લહેરો, ને મારે ત્યાં ગામડા તૂટીને થાય છે શહેરો. ને એ વર્ષોમાં કોઈ સપના રિપીટ કરી ન શક્યો. વાહ ક્યાં વાત એ વર્ષોમાં કોઈ સપના રિપીટ કરી ન શક્યો. દિલાસાથી કોઈ દર્દો ડિલીટ કરી ન શક્યો. એ વર્ષોમાં કોઈ સપના રિપીટ કરી ન શક્યો. દિલાસાથી કોઈ દર્દો ડિલીટ કરી ન શક્યો. બન્યું ઘણું ને છતાં કંઈ જ ટ્વીટ કરી ન શક્યો. બન્યું ઘણું ને છતાં કંઈ જ ટ્વીટ કરી ન શક્યો. થયો હું એ રીતે લોગિન કે ટ્વીટ કરી ન શક્યો. બસ છેલ્લા થોડા કે નહીં લખાયેલી કવિતાઓ જન્મતા પહેલા, નહીં લખાયેલી કવિતાઓ જન્મતા પહેલા મને ગુફાઓમાં એ રીતે જીવતો રાખે છે. નહીં લખાયેલી કવિતાઓ જન્મતા પહેલા મને ગુફાઓમાં એ રીતે જીવતો રાખે છે કે અફાટ કાંઠાઓ ખુલ્લા સમુદ્રોને ભેટી જે રીતે પ્રેમને પવનોમાં પલટી નાખે છે. ને પછી ભવિષ્યથી ભૂતકાળ સાંધવા બેઠો. પછી ભવિષ્યથી ભૂતકાળ સાંધવા બેઠો. હું સુખ ને સાંજના સરવાળા માંડવા બેઠો. પછી ભવિષ્યથી ભૂતકાળ સાંધવા બેઠો. હું સુખ ને સાંજના સરવાળા માંડવા બેઠો. ને જવાબમાં જે મળ્યા એ બધાએ શૂન્યો લઈ ગણિતને શોધનારાઓને ભાંડવા બેઠો. પછી ભવિષ્યથી ભૂતકાળ સાંધવા બેઠો. હું સુખ ને સાંજના સરવાળા માંડવા બેઠો. ને જવાબમાં જે મળ્યા તે બધાએ શૂન્યો લઈ ગણિતને શોધનારાઓને ભાંડવા બેઠો. ને એ વર્ષોમાં જ બધા શબ્દો ઉતરી બેઠા સમયની ખૂબ ઊંડી ભીતરી હરોળોમાં. એ વર્ષોમાં જ બધા શબ્દો ઉતરી બેઠા સમયની ખૂબ ઊંડી ભીતરી હરોળોમાં. ને હાથ પેનને ઝાલી અને ભટકતા રહ્યા મનુષ્ય નામની ચહેરા વગરની પોળોમાં. એ વર્ષોમાં જ બધા શબ્દો ઉતરી બેઠા સમયની ખૂબ ઊંડી ભીતરી હરોળોમાં. ને હાથ પેનને ઝાલીને ભટકતા રહ્યા મનુષ્ય નામની ચહેરા વગરની પોળોમાં. ને અંતે બાકી રહી ગયેલી બેક વાત કરીશ. ને અંતે બાકી રહી ગયેલી બેક વાત કરીશ કે હું મહાન રીતોથી જ મુજને મહાત કરીશ. ને અંતે બાકી રહી ગયેલી બેક વાત કરીશ કે હું મહાન રીતોથી જ મુજને મહાત કરીશ. હું વિશ્વના વાતાવરણ વચ્ચે પાંગરીશ સદા ને પ્રાણવાયુની ટાંકીમાં આપઘાત કરીશ. સોનેને યાદ કરી હા, સોલી મારો બહુ જૂનો અંગત મિત્ર, સુરતમાં સાથે ઉછરીને મોટા થયા છે. અમે બાળપણ યૌવન સાથે કાઢ્યા છે. તો ત્યારે અમે સાથે તૈયાર કરેલી રચના કે પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો, સ્વપ્નમાં પડાય એવો કાયદો. પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો, સ્વપ્નમાં પડાય એવો કાયદો. પ્રેમ એટલે જ તારા ગાલોના ખાડામાં ડૂબી જતા મારા 84 લાખ વાણોનો કાફલો. ક્યારેય નહીં માણી હોય એવી કોઈ મોસમનો કલરવ યાદ આવે એ પ્રેમ છે. ક્યારેય નહીં માણી હોય એવી કોઈ મોસમનો કલરવ યાદ આવે એ પ્રેમ છે. ને દાઢી કરતા જો લોહી નીકળે ને ત્યાં જ કોઈ પાલવ યાદ આવે એ પ્રેમ છે. મારી પત્નીએ જો લખ્યું હોય તો આવું લખ્યું હતું કે રોટલી કરતા જો તવો દાજે ત્યાં તારો ઠંડો ચહેરો યાદ આવે એ પ્રેમ છે. ક્યારેય નહીં માણી હોય એવી કોઈ મોસમનો કલરવ યાદ આવે એ પ્રેમ છે. ને દાઢી કરતા જો લોહી નીકળે ને ત્યાં જ કોઈ પાલવ યાદ આવે એ પ્રેમ છે. પ્રેમ એટલે કે સાવ ઘરનો જે કોરડો, હા ઘરનો જે કોરડો, ને તોય આખા ઘરથી અલાઈ દો. પ્રેમ એટલે કે સાવ ઘરનો જે કોરડો, હા ઘરનો જે કોરડો, ને તોય આખા ઘરથી અલાઈ દો. પ્રેમ એટલે તારા ગાલોના ખાડામાં ડૂબી જતા મારા 84 લાખ વાણોનો કાફલો. કાજળ આંજીને તને જોઉં તો તું લાગે એક છોકરીને તે શ્યામ વર્ણી.
કાજળ આંજીને તને જોઉં તો તું લાગે એક છોકરીને તે શ્યામ વર્ણી કે વાદળ આંજીને જોતા એવું લાગ્યું કે મને મૂકી આકાશને તું પરણી. કાજળ આંજીને તને જોઉં તો તું લાગે એક છોકરીને તે શ્યામ વર્ણી. વિનોદભાઈ માફ કરજો, આવું બધું ગીતો લખ્યા નથી આપણે બહુ, આ ગાવા માટે લખેલું એકચ્યુઅલી. એટલે ગીતો ને તે છોકરીઓના, એટલે કોઈના એકાધિકાર ક્ષેત્રમાં આપણે પ્રવેશ કરીએ છીએ. ગઝલિયા અમારો આ વિષય નહીં મળે, એટલે ચીનુ દાદા ખલીલભાઈની સાથે અમે થોડી ગુસ્તાખી કરી લઈએ, પણ ગીતમાં તેમાં બાજુ રોપા બોલે એટલે તો બહુ. કાજળ આંજીને તને જોઉં તો તું લાગે એક છોકરીને તે શ્યામ વર્ણી કે વાદળ આંજીને જોતા એવું લાગ્યું કે મને મૂકી આકાશને તું પરણી. કે પ્રેમમાં તો ઝાકળ આંજીને તને જોવાની હોય અને ફૂલોમાં ભરવાનો હોય છે મુશાયરો. પ્રેમ એટલે જ તારા ગાલોના ખાડામાં ડૂબી જતા મારા 84 લાખ પાણોનો કાફલો. થેન્ક યુ. ચીનુ દાદા કોઈ કબર કાવ્યો ભૂતકાળમાં એક ગુસ્તાખી કરેલી, બહુ નાનો હતો, બધાએ માફ કરી દીધેલો. 19 વર્ષની ઉંમરે જેટલા હયાત કવિઓ હતા એ તમામને ધારો કે ગુજરી ગયા અને એક કબ્રસ્તાનમાં દફનાવ્યા. તો કબર પર જેનો એપિટાફ લખવામાં આવે, એ એપિટાફ કેવા કેવા લખાય એ બધાનું જ લખ્યું હતું. એમાંનું એક મને યાદ આવ્યું, રાજેન્દ્ર શુક્લ મારા તો પૂજ્ય વડીલ, પણ એમનું માટે ધારો કે એમની હોય તો કેવું હોય કે નગર ડગર કે કબર કશાનો ફરક હવે ના કશોએ સાજણ. નગર ડગર કે કબર કશાનો ફરક હવે ના કશોએ સાજણ. મરે ન એકે શ્રોતા સજ્જન ગઝલ ત્યાં લગ ગાઓ પ્રિયજન. ચાલશે. પહેલા મુકુલને એક 4 પંક્તિ મુકુલને અર્પણ કે એ ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી. એ ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી. બદન મહેકદા ને વરસાદી મોસમ છતાં ચા પીવાળી રકાબી રકાબી. ચહેરાની રંગત ગુલાબી ગુલાબી ને આંખોની મસ્તી શરાબી શરાબી. બદન મહેકદા ને વરસાદી મોસમ છતાં ચા પીવાળી રકાબી રકાબી. नज्म हूँ उर्दू में पहले संभाल. कितनी आंखों ने मुझे प्यार की दावत दी है. कितनी आंखों ने मुझे प्यार की दावत दी है और कितने होंठ मुझे देख के मुस्काए हैं. कितने अल्फाज हवाओं में उड़े मेरे लिए और कितने ही जिस्म मेरे सामने लहराए हैं. कितनी आंखों ने मुझे प्यार की दावत दी है, कितने ही होंठ मुझे देख के मुस्काए हैं. कितने अल्फाज हवाओं में उड़े मेरे लिए और कितने ही जिस्म मेरे सामने लहराए हैं. करवटें लेते हुए कितने जवान जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा. करवटें लेते हुए कितने जवान जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा और रात भर दिल को यूं ही झूठी तसल्ली देकर सुबह तक मेरे ख्यालों को भुलाना चाहा. करवटें लेते हुए कितने जवां जिस्मों ने जाग कर खुद मेरी यादों को सुलाना चाहा और रात भर दिल को यूं ही झूठी तसल्ली देकर सुबह तक मेरे ख्यालों को भुलाना चाहा. तो कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं. कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं और कितनी पलकें गिरां बार हुई मेरे लिए. गिरां बार એટલે બોझल. कितनी नींदों में मेरे ख्वाब बसे रहते हैं और कितनी पलकें गिरां बार हुई मेरे लिए. कितने आईनों में सूरत नजर आई है मेरी और कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए. कितनी अंगड़ाइयां बेदार हुई मेरे लिए और मैं अपनी फिक्रों में सुलगता इंसान. अपने हालात से समझौता किए फिरता हूँ. अनगिनत जुल्फ के साये भी मिले हैं लेकिन
वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ। वक्त की धूप ही कितनी अंगड़ाइयाँ बेदार हुई मेरे लिए, और मैं अपनी फिक्रों में सुलगता इंसान अपने हालात से समझौता किए फिरता हूँ। अनगिनत जुल्फ के साए भी मिले हैं, लेकिन वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ। वो तबस्सुम, वो निगाहें, वो गुलाबी चेहरे, भूख लगती है तो इन सबको भुला देती है। कितनी अंगड़ाइयाँ बेदार हुई मेरे लिए, और मैं अपनी ही फिक्रों में सुलगता इंसान अपने हालात से समझौता किए फिरता हूँ। अनगिनत जुल्फ के साए भी मिले हैं, लेकिन वक्त की धूप ही मैं सर पे लिए फिरता हूँ। वो तबस्सुम, वो निगाहें, वो गुलाबी चेहरे, भूख लगती है जो सबको भुला देती है। एक गुजराती नज्म आने જ્યાંથી અધૂર મૂકી ત્યાંથી શરૂ કરું છું। અમિતા, અરે વાહ, મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન ઘણા કરવા। વખતે સાંભળવા મળશે. ક્યાં વાત છે. અમિતા, મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન કરવા। તું જ્યાં છે ત્યાં જ રહેજે, ત્યાં નરી જાહો જલાલી છે, અને જ્યાં હું રહું છું ત્યાં નહીં રહેવાય તારાથી। વાહ વાહ વાહ. વગર મોતે તો જિંદગીની પાયમાલી છે। વાહ વાહ. સમય પલટી ગયો આજે ને સંજોગો પ્રતિકૂળ છે, વિચારું છું વિશી રીતે હવે નફશે જીવન મારું। સમય પલટી ગયો આજે ને સંજોગો પ્રતિકૂળ છે, વિચારું છું કે શી રીતે હવે નફશે જીવન મારું। વ્યથાઓ વેદનાઓથી અધિક છે ભૂખની પીડા, ઉદરની આગને ઠારી નહીં શકશે કવન મારું। તું ગાતી હતી અમિતા પ્રેમથી જે મારા ગીતોને, એ ગીતોને દુકાનો પર સજાવી મૂકવા પડશે। તું ગાતી હતી અમિતા પ્રેમથી જે મારા ગીતોને, એ ગીતોને દુકાનો પર સજાવી મૂકવા પડશે। અને ગરીબ એક દિવસ વેચાવશે અમારા ગીતોને, અને જગતમાં પેટ ભરવા મારે ગીતો વેચવા પડશે। ને હવે તો માત્ર મારા ગીત બસ એ મારી મિલકત છે, ને પણ મારી પાસે ત્યાં દુનિયા ઝૂંટવી લેશે। હવે તો માત્ર મારા ગીત બસ એક મારી મિલકત છે, ને પણ મારી પાસેથી આ દુનિયા ઝૂંટવી લેશે। મને થોડા નજીવા પૈસાની લાલચ બતાવીને કોઈ ધનવાન મારા ગીત પોતાના કરી લેશે। હવે તો માત્ર મારા ગીત બસ એક મારી મિલકત છે, ને પણ મારી પાસેથી આ દુનિયા ઝૂંટવી લેશે। મને થોડા નજીવા પૈસાની લાલચ બતાવીને કોઈ ધનવાન મારા ગીત પોતાના કરી લેશે। અમિતા, મારી દુનિયામાં ના આવીશ દુઃખ સહન કરવા। તું જ્યાં છે ત્યાં જ રહેજે, ત્યાં નરી જાહો જલાલી છે, અને જ્યાં હું રહું છું ત્યાં નહીં રહેવાય તારાથી। વગર મોતે અહીં તું જિંદગીની પાયમાલી છે। આમાં રિએક્ટ થાય છે કે મેં ગીતો વેચવાની વાતને જાહેર કરી ત્યારે અમિતા થઈ ગઈ તું એકદમ નારાજ મારાથી। તો સાંભળ, ગીત વેચું છું, કશું બીજું નથી કરતો, ને બીજું તો આ દુનિયામાં નહીં સહેવાય તારાથી। જીવન જીવાય એવું તો અમિતા તારું જીવન છે, મને તો તારા સામે મારું જીવન બેકાર લાગે છે। જીવન જીવાય એવું તો અમિતા તારું જીવન છે, મને તો તારા સામે મારું જીવન બેકાર લાગે છે। ને જ્યારે ભૂખની પીડા સતાવે છે મને ત્યારે આ મારા ગીત, આ મારું કવન બેકાર લાગે છે। જ્યારે ભૂખની પીડા સતાવે છે મને ત્યારે આ મારા ગીત, આ મારું કવન બેકાર લાગે છે। અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે। અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે। મને તન ઢાંકવા પૂરતા હજી વસ્ત્રો નથી મળતા, ને તારા ઘરના બારી બારને રેશમના પડદા છે। અમિતા, હું કોઈની ઝૂંપડીનો કુળદીપક છું, અને તું તો કોઈ ધનવાનના મહેલોની શોભા છે। મને તન ઢાંકવા પૂરતા હજી વસ્ત્રો નથી મળતા, ને તારા ઘરના બારી બારને રેશમના પડદા છે। નથી હું એક આજે સૌને પૈસાની જરૂરત છે, અને એથી બધા કવિઓ કવન વેચે છે દુનિયામાં, ને કવિઓની કલા વેચાય એમાં શી નવાઈ છે। પૈસા માટે લોકો તો કફન વેચે છે દુનિયામાં, પૈસા માટે લોકો તો કફન વેચે છે દુનિયામાં। અમિતા, ત્યાં દુનિયાને બરાબર ઓળખી ક્યાં છે? કવન તો શું આ દુનિયામાં બધું વેચાઈ જાય છે। અમિતા, ત્યાં દુનિયાને બરાબર ઓળખી ક્યાં છે?
કવન તો શું આ દુનિયામાં બધું વેચાઈ જાય છે. અહીં વિધવાઓ જન્મે પેટ ભરવા પાપના બાળક ને કોઈ વણબોટ્યો કમારી અહીં બોટાઈ જાય છે. તો મારા ગીત હું વેચું જરૂરત પૂરવા મારી. અમિતા એના ખાતર આટલો ઉત્પાત શા માટે? ને જ્યાં રોટીના ટુકડા પર શિયળ વેચાય છે સ્ત્રીનું, ત્યાં મારા ગીત જો વેચાય તો આઘાત શા માટે? જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને કાલ રાતે એકલો જાગ્યો નથી હું. કાલ રાતે જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને કાલ રાતે એકલો જાગ્યો નથી હું. મીણબત્તી રાત પર સળગી છે ભાઈ. કાલ રાતે એકલો જાગ્યો નથી હું. મીણબત્તી રાતભર સળગી છે ભાઈ. ને કેમ માનું કે વસંત આવી ગઈ છે? કેમ માનું કે વસંત આવી ગઈ છે? ક્યાં નવી કૂંપળ ફરી ફૂટી છે ભાઈ? કેમ માનું કે વસંત આવી ગઈ છે? ક્યાં નવી કૂંપળ ફરી ફૂટી છે ભાઈ. ને બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા. બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા. ને વેચ ચાદર આજ પણ ખૂટી છે ભાઈ. બે ફવાલા કાલ પણ ઓછા પડ્યા હતા. વેચ ચાદર આજ પણ ખૂટી છે ભાઈ. અને આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણી કોણે ખબર પૂછી છે ભાઈ? આપણે દોડ્યા બધે લઈને સફરજન. આપણે દોડ્યા બધે લઈને સફરજન. ને આપણી કોણે ખબર પૂછી છે ભાઈ? અને હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. ને બીડીઓ 65 વર્ષ ફૂંકી છે ભાઈ. હું ખલીલ 80માં વર્ષે છું અડીખમ. ને બીડીઓ 65 વર્ષ ફૂંકી છે ભાઈ. જિંદગી પરસેવાથી માંજી છે ભાઈ, એટલે તો આટલી ચમકી છે ભાઈ. અને મુકુલ શર્મા તો એક આમ શર્માયો ને, પણ ચીનુભાઈ સામે બેઠા ને એટલે શર્માતો હતો. અને એ હું કહી દઉં હવે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટવકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટવકો પણ તમે. મખમલી ઝાકર તમે, સૂરજનો તડકો પણ તમે. ફૂલની ખુશ્બુ તમે, કોયલનો ટવકો પણ તમે. મખમલી ઝાકર તમે, સૂરજનો તડકો પણ તમે. અને સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. અને બાંવરી આંખોમાં સળવળતો અચંબો પણ તમે. સ્મિતની માફક તમે મરકો છો સૌના હોઠ પર. ને બાંવરી આંખોમાં સળવળતો અચંબો પણ તમે. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. મારી મંજિલ પણ તમે ને મારો રસ્તો પણ તમે. એટલે તો ચાલવાનો થાક વર્તાતો નથી. મારી મંજિલ પણ તમે છો, મારો રસ્તો પણ તમે. ને ક્યાં તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. ક્યાંક તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. મારી હોડી પણ તમે, તોફાની દરિયો પણ તમે. ક્યાં તરીને પાર ઉતરું, ક્યાંક હું ડૂબી મરું. મારી હોડી પણ તમે, તોફાની દરિયો પણ તમે. ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં. ધીકતો સૂરજ કદી ઉગે તમારી આંખમાં. અને વાદળી માફક તમે ધારો તો વરસો પણ તમે. વાદળી માફક કદી ધારો તો વરસો પણ તમે. અને કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. જાઓ કહીને પાછા અંતરિયા રોકો પણ તમે. કેટલા ફરમાન પર ફરમાન છૂટે છે તરત. જાઓ કહીને પાછા અંતરિયા રોકો પણ તમે. અંતરિયા રોકો પણ તમે.
અને બસ ખલીલ આથી વધુ શું જોઈએ તમને હવે? બસ ખલીલ આથી વધુ શું જોઈએ તમને હવે? નામના સિક્કા પડે ને ચલણી સિક્કો પણ તમે. બસ ખલીલ આથી વધુ શું જોઈએ તમને હવે? નામના સિક્કા પડે ને ચલણી સિક્કો પણ તમે. લય વગર, શબ્દો વગર, મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. લય વગર, શબ્દો વગર, મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર. લય વગર, શબ્દો વગર, મતલા વગર હું ગઝલ લખતો રહ્યો સમજ્યા વગર. તે તો તારો છાંયડો આપ્યો મને, હું જ ના જંપી શક્યો તડકા વગર. ને કેદ છું ભીતો વગરના ઘરમાં હું. કેદ છું ભીતો વગરના ઘરમાં હું, ને સંતરી ઊભો છે દરવાજા વગર. કેદ છું ભીતો વગરના ઘરમાં હું, સંતરી ઊભો છે દરવાજા વગર. અને મોરને કો બાજ પક્ષી લઈ ગયું, સીમ સૂની થઈ ગઈ ટવકા વગર. મોરને કો બાજ પક્ષી લઈ ગયું, સીમ સૂની થઈ ગઈ ટવકા વગર. અને સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર. સરહદો સૂની હશે, સરહદો સૂની હશે તો ચાલશે, શહેરમાં ચાલે નહીં પહેરા વગર. શહેરમાં ચાલે નહીં પહેરા વગર. ને કોક દી દીવો પવન સામે ધરો, કોક દી દીવો પવન સામે ધરો, કોક દી ચલવી લો અજવાળા વગર. કોક દી દીવો પવન સામે ધરો, કોક દી ચલવી લો અજવાળા વગર. અને આંખ ન મીચાય તો કેજે મને, આંખ ન મીચાય તો કેજે મને, ઊંઘ વંઠી જાય તો કેજે મને. આંખ ન મીચાય તો કેજે મને, ઊંઘ વંઠી જાય. અને શુદ્ધ ગુજરાતીમાં સમજાવું છું હું, તોય ના સમજાય તો કેજે મને. શબ્દનો સર્જાય છે દરિયો અહીં, ચાંચ ન બોળાય તો કેજે મને. શબ્દનો સર્જાય છે દરિયો અહીં, ચાંચ ન બોળાય તો કેજે મને. ને દુશ્મનો તો પળમાં પરખાઈ જશે, દુશ્મનો તો પળમાં પરખાઈ જશે. દોસ્તો પરખાય તો કેજે. દુશ્મનો તો પળમાં પરખાઈ જશે, દોસ્તો પરખાય તો કેજે. ને વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે. તરણું ઉખડી જાય તો કેજે. વૃક્ષ ઝંઝાવાત નહીં ઝીલી શકે, તરણું ઉખડી જાય તો કેજે મને. જિંદગી તારાથી હું થાક્યો નથી, જિંદગી તારાથી હું થાક્યો નથી. તું જો થાકી જાય તો કેજે. જિંદગી તારાથી હું થાક્યો નથી, તું જો થાકી જાય તો કહેજે મને. ને એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. મુકુલ ખબર હશે તને? એના ઘરની એક બારી મારા ઘર સામે હતી. હું એના ફાધરનો મિત્ર છું ને એના ફાધરને મળવા જતો ને અત્યારે એને મળ્યો ત્યારે એક બુક લઈને. એકલવ્ય શું હતું? પેલું કાવ્ય, 15 વર્ષનો આ છોકરો. ત્યારથી એને અમારી સાથે રહે છે. મનલાલ ચોકસીનો સન કહેવાય ભાઈ. ત્યારે પછી એના ઘરની એક બારી મારા ઘર સામે હતી, અને મારી જે દુનિયા હતી મારી નજર સામે હતી. એના ઘરની એક બારી મારા ઘર સામે હતી, અને મારી જે દુનિયા હતી મારી નજર સામે હતી. અને એક સરખો ગર્વ બંને નહોતો વ્યક્તિત્વનો, એક સરખો ગર્વ
બંનેને હતો વ્યક્તિત્વનો એક ઊંડી ખીણ પર્વતના શિખર સામે હતી. એક સરખો ગર્વ. એક સરખો ગર્વ બંનેને હતો વ્યક્તિત્વનો, એક ઊંડી ખીણ પર્વતના શિખર સામે હતી. ને રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે. રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે ને સવારે સાંજ પડવાની ફિકર સામે હતી. રાતે ચિંતા કે સવારે સૂર્ય કેવો ઉગશે ને સવારે સાંજ પડવાની ફિકર સામે હતી. ને હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ, હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ, હાયર એક વેચ છેટે પાનકર સામે હતી. હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ, હાયર એક વેચ છેટે પાનકર સામે હતી. ક્યારેક આપણે કોકના માટે પરેશાન થતા હોય ને કોક આપણા માટે પરેશાન થતું આપણને ખબર ન પડે, કાં તો પૂછવાની હિંમત ન થાય કે તું મારા માટે પરેશાન છે કેમ. ભાઈ હું વસંતોને ઉમળકા ભેર વળગી લેત પણ, હાયર એક વેચ છેટે પાનકર સામે હતી. અને હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. એક સળગતી મીણબત્તી રાતભર સામે હતી. હું જ અંધારાના ડરથી આંખ ન ખોલી શક્યો. એક સળગતી મીણબત્તી રાતભર સામે હતી. ને મિત્રને શત્રુની વચ્ચોવચ ખલીલ ઊભો હતો. મિત્રને શત્રુની વચ્ચોવચ ખલીલ ઊભો હતો. એક આફત પીઠ પાછળ, એક નજર સામે. એક આફત પીઠ પાછળ, એક નજર સામે હતી. અને આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને. આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રદ ખબર પડશે તને. આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રદ ખબર પડશે તને. લટઘટા ગંગોર ચહેરા પર વિખેરી નાખતું ભોજ સુદ પૂનમ કે શ્રાવણ બધ ખબર પડશે. આમ છંદો લઈને પણ શાયદ ખબર પડશે તને. એક અક્ષર પણ કરી જો રદ ખબર પડશે તને. લટ ઘટા ગંગોર ચહેરા પર વિખેરી નાખતું ભોજ સુદ પૂનમ કે શ્રાવણ બધ ખબર પડશે તને. અને ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. આપણામાં કોણ છે નારદ ખબર પડશે. ઓળખી લે બંને બાજુથી રણકતા ઢોલને. આપણામાં કોણ છે નારદ ખબર પડશે તને. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ કુરાન ઉપનિષદ ખબર પડશે. તું પ્રથમ તારો જ માહિતગાર થઈ જાય પછી બાઇબલ કુરાન ઉપનિષદ ખબર પડશે તને. ભર બપોરે તું કદી માપી જો તારો છાંય. ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો. કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે. ભર બપોરે તું કદી માપી જો તારો છાંયડો. કેટલું ઊંચું છે તારું કદ ખબર પડશે તને. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. ક્યાંથી લાગી મારા ઘરની હદ ખબર પડશે. તું ખલીલ અજવાળું પૂરું થાય ત્યાં અટકી જજે. ક્યાંથી લાગી મારા ઘરની હદ ખબર પડશે. કેટલા વાગ્યા તમે? ઘડિયાળની કેલેન્ડર લે આ મારી જાત ઓઢાડું તને. સાહેબા શી રીતે સંતાડું તને.
આવ મારી જાત ઓરડાનું તને, સાહેબા સી રીતે સંતાડું તને, અને તું ભલે દિલમાં રહે કે આંખમાં, ક્યાંય પણ નીચો નહીં પાડું તને. લે આ મારી જાત ઓરડાનું તને, સાહેબા સી રીતે સંતાડું તને, અને તું ભલે દિલમાં રહે કે આંખમાં, ક્યાંય પણ નીચું નહીં પાડું તને. તું નહીં સમજી શકે તારી મહેક, લાવ કોઈ ફૂલ સુંઘાડું તને. તું નહીં સમજી શકે તારી મહેક, લાવ કોઈ ફૂલ સુંઘાડું તને. અને તે નિકટથી ચંદ્ર જોયો છે કદી, આઈનો લઈ આવ દેખાડું તને. તે નિકટથી ચંદ્ર જોયો છે કદી, આઈનો લઈ આવ, કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મુકુલ, કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મૌનની મસ્તીથી રંજાડું તને, કાંઈ પણ બોલ્યા વગર જોયા કરું. મૌનની મસ્તીથી રંજાડું તને, તું મૌનની મસ્તીથી રંજાડું તને, પણ ઘર સુધી તું આવવાની જીદ ન કર. ઘર સુધી તું આવવાની જીદ ન કર. અરે ઘર નથી નહીં તો ના પાડું તને. આ મારી જાત ઓઢાડું તને, સાહેબા શી રીતે સંતાડું તને, ઘર સુધી તું આવવાની જીદ ન કર. ઘર નથી નહીં તો હું ના પાડું તને. આમ એ તો ચાલે, મુશાયરામ ચાલે છે ને યાર. જોઈએ दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. शहर में मेरी बदनामी के होंगे चर्चे उसका क्या. दिल तो आखिर दिल ही ठहरा, कहीं भी भटके उसका क्या. शहर में मेरी बदनामी के होंगे चर्चे उसका क्या. और तुमने तो रो रो के दुपट्टे पानी पानी कर डाले. तुमने तो रो रो के दुपट्टे पानी पानी कर डाले, और हम भी दिल को थाम कर रोए चुपके उसका क्या. तुमने तो रो रो के दुपट्टे पानी पानी, हम भी दिल को थाम के रोए चुपके उसका क्या. और सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा दी. सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा ली. हम भी सारी रात गए तक जागते बैठे उसका क्या. सुबह की सारी किरणें उसने अपने नाम पे लिखवा ली. हम भी सारी रात गए तक जागते बैठे. और तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. कुछ लोगों ने तेरे हाथ में पत्थर देके उसका. तूने जिनके नाम बताए वो तो खैर ऐसे ही थे. कुछ लोगों ने तेरे हाथ में पत्थर देखे. और सबको हमारा रहन सहन और खाना पीना दिखता है. सबको हमारा रहन सहन और खाना पीना दिखता है, और हमने अपने कच्चे पक्के सपने बेचे. सबको हमारा रहन सहन और खाना पीना दिखता है. हमने अपने कच्चे पक्के सपने बेचे उसका. हमने अपने कच्चे पक्के सपने बेचे उसका क्या. આમ અધરતાલ ને શોધો કે સત્તર કોણ છે. આમ
અધ્ધરતાલને શોધો કે સદ્ધર કોણ છે, ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે. આમ અધ્ધરતાલને શોધો કે સદ્ધર કોણ છે, ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે. અને રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું. વાહ ભાઈ વાહ. રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું, હું અરીસા બહાર ઊભો છું તો અંદર કોણ છે. આમ અધ્ધરતાલને શોધો કે સદ્ધર કોણ છે, ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે. અને રૂબરૂ ખુદને મળીને મેં મને પૂછી લીધું, હું અરીસા બહાર ઊભો છું તો અંદર કોણ છે. અને હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં. મુકુલા અનારકલી ને સલીમ. હું નથી શહેજાદો, હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં આપણી વચ્ચે જલાલુદ્દીન અકબર કોણ છે. આમ અધ્ધરતાલને શોધો કે સદ્ધર કોણ છે, ઝેરનો પ્યાલો લઈ પૂછો કે શંકર કોણ છે. અને હું નથી શહેજાદો, તું દાસી નથી ને તે છતાં આપણી વચ્ચે જલાલુદ્દીન અકબર કોણ છે. આપણી વચ્ચે મીણબત્તી, હું અને તું, મીણબત્તી ફૂલ અને મારી ગઝલ. હું અને તું, મીણબત્તી ફૂલ અને મારી ગઝલ. બોલ પાંચે પાંચમાંથી સૌથી સુંદર કોણ છે. હું અને તું, મીણબત્તી ફૂલ અને મારી ગઝલ. બોલ પાંચે પાંચમાંથી સૌથી સુંદર કોણ છે. અને આ ગગનચુંબી ઇમારતના મિનારા જોઈને, આ ગગનચુંબી ઇમારતના મિનારા જોઈને કોઈ પૂછો તો ખરા પાયાનો પથ્થર કોણ છે. કોઈ પૂછો તો ખરા પાયાનો પથ્થર. હવે થોડો વરાપ આપો છો, નિદામણ ગોળામણ કરવી પડે પાછું. બે જણા આવ્યા, મળ્યા, છૂટા પડ્યા ઘટના વગર. બે જણા આવ્યા, મળ્યા, છૂટા પડ્યા ઘટના વગર. જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર. જાણે આખું ચોમાસું ચાલ્યું ગયું ગાજા વગર. ને દાદ ન મળતા ગઝલની એવી હાલત થઈ ગઈ જેમ કોઈ કન્યા પરણી જાય મોસાળા વગર. તમે મન મૂકી વરસો, અશોકભાઈને બહુ અઘેરું લાગ્યું. હું એનું એન્કાઉન્ટર માટે કરું, અમે બે સુડલ કરી. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. તમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું. એટલે નાની જગ્યાનો આપણને સંકોચ નથી. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીછરું ખાબોચ્યું આપણને. કહો તો માછલીની આંખમાં. તમે મન મૂકી વર્ષો, ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પરંતુ છીછરું ખાબોચ્યું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો નહીં આવવું પણ ભાવશે અમને. તું નહીં આવે તો નહીં આવવું પણ ભાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું. આ બધું તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું. તું દિલ આપી દે પાછું. આ બધું આપણને નહીં ફાવે. ને તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ.
પણ આ પત્નીને બા સંબોધવું તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ભાવે.